નમસ્તે મિત્રો, કિચન રેસિપીમાં તમારું સ્વાગત છે। શું ઘરે મેળવતી વખતે તમારું દહીં સરખું નથી જામતું? કાં તો તે ઢીલું રહે છે અથવા તેમાંથી બહુ પાણી છૂટે છે? તો આ વિડીયો ખાસ તમારી માટે છે। આજે આપણે બજાર જેવું ઘટ અને પરફેક્ટ દહીં જમાવશું, તે પણ સ્પેશિયલ ટિપ્સ ને ટ્રિક્સ સાથે। આ રીતથી તમારું દહીં દર વખતે એકદમ મલાઈદાર જ જામશે, તો અંત સુધી જોતા રહો। સૌથી પહેલાં આપણે તપેલીમાં 2 લીટર ફૂલ ક્રીમ દૂધ લઈને ગરમ કરશું। એક ઉકાળો આવે એટલે ગેસ બંધ કરશું। પછી તેને રૂમ ટેમ્પરેચર પર 40થી 45 મિનિટ માટે ઠંડુ થવા મૂકી દેશું। ખાસ યાદ રાખજો કે દૂધ એકદમ ઠંડુ નથી કરવાનું। જો તમારી પાસે ટેમ્પરેચર મીટર હોય તો પરફેક્ટ 42 ડિગ્રી સેલ્સિયસ ગરમ રાખીને જ દહીંનું મેળવણ નાખવું। અને જો ટેમ્પરેચર મીટર ના હોય તો આપણી આંગળી અંદર 10 સેકન્ડ સુધી સહન કરી શકે, બસ એટલું જ નવશેકું ગરમ રાખવું। તો દૂધને ઠંડુ થવા માટે સાઈડમાં રાખીને આપણે દહીંનું મેળવણ તૈયાર કરી લઈએ। દહીં જમાવતી વખતે મેળવણની ખટાશ જોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના ઉપરથી જ દહીંની ક્વોલિટી નક્કી થાય છે। જો મેળવણ વધારે ખાટું હોય તો ઓછું નાખવું, અને મોળું હોય તો તે પ્રમાણે વધારે નાખવું જોઈએ। જેમ કે 1 લીટર દૂધમાં જો મેળવણ ખાટું હોય તો 1.5 ચમચી જેટલું જ નાખવું, અને મોળું હોય તો 3 થી 4 ચમચી નાખવું। નહીં તો આપણું દહીં કાં તો બહુ ખાટું થઈ જશે અથવા બરાબર જામશે નહીં। અહીં મેં મધ્યમ ખાટું મેળવણ લીધું છે, એટલે હું 2 લીટર દૂધના માપ પ્રમાણે 4.5 ચમચી મેળવણ વાપરીશ। એક વાટકીમાં આ દહીંને એકદમ ફેટીને સ્મૂથ કરી લેશું અને 2 થી 3 મિનિટ માટે સાઈડમાં રહેવા દેશું, જેથી દહીંમાં રહેલા સારા બેક્ટેરિયા એક્ટિવ થઈ જાય। હવે આપણું દૂધ બરાબર 42 ડિગ્રી સેલ્સિયસ જેવું નવશેકું થઈ ગયું છે। જો તમારે દૂધને જલ્દી ઠંડુ કરવું હોય તો તપેલીને થોડી વાર પાણી ભરેલા વાસણમાં મૂકીને દૂધ હલાવતા રહેવું, જેથી તે ફટાફટ ઠંડુ થઈ જશે। હવે તપેલીમાંથી થોડું નવશેકું દૂધ આ વાટકીમાં ઉમેરી હળવા હાથે એક જ બાજુ હલાવીને મિક્સ કરી લેશું। મેળવણવાળું દૂધ તપેલીમાં વચ્ચે નથી નાખવાનું, આપણે તેને તપેલીમાં આ રીતે ફરતે ફરતે નાખવાનું છે। બધું મેળવણ નાખ્યા પછી દૂધને જોરથી નથી હલાવવાનું, બસ ધીમેથી મિક્સ થાય એટલું જ હલાવવાનું છે। હવે આ તપેલીને ઢાંકીને આપણે ઓટીજીમાં મૂકી દઈશું। આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓટીજીનો પંખો એટલે કે ફેન બંધ રાખવાનો છે। ટેમ્પરેચર 39 ડિગ્રી સેલ્સિયસ અને ટાઈમર 8 કલાક માટે સેટ કરશું। ઓટીજીના આ પરફેક્ટ સેટિંગમાં આપણું દહીં ખૂબ જ સરસ જામશે। 8 કલાક થઈ ગયા છે, તો હવે તપેલીને ઓવનમાંથી આપણે બહાર કાઢી લેશું। આપણું દહીં કેટલું સરસ મલાઈદાર અને ઘટ જામી ગયું છે। હવે તેને સેટ કરવા 2 કલાક ફ્રીજમાં મૂકી દો। જો ફ્રીજ ન હોય તો ઘરની કોઈ ઠંડી જગ્યાએ અથવા પાણી ભરેલા વાસણમાં રાખશો તો પણ દહીં સરસ સેટ થઈ જશે અને ખાટું પણ નહીં થાય। હવે આ જ દહીંમાંથી બાળકોની સાથે મોટાઓનો પણ ફેવરિટ જેલી શ્રીખંડ કેવી રીતે બનાવવો તેનો વિડીયો મેં અલગથી બનાવ્યો છે। તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં, ઉપર આઈ બટનમાં અને એન્ડ સ્ક્રીન પર આપેલી છે, તો તે પણ ચોક્કસ જુઓ। જો આ દહીં જમાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો। દહીં જમાવવા વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ જરૂર કરજો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।